આ હવામાનની કાયામાં અને આ એક એવડા ગલુડિયાને બીક લાગી. હું કેવું આને કેવા એલી વાર ઓટેથી હો રાયડું નાખે એ અંજુબેન આને તો મારું માથું પકવી દીધું કે તમે આને અહીંથી કાઢો આ રી કે રે તો મેં ભૂલા એને એમાં પ્રસંગમાં જાય તો માથું નથી દુખતું ત્યાં તો આના કરતા વધારે બેકાર હવે તો બસ છે ને તમારી સ્કૂલ ખુલી જાય ને તો ન્યલ થઈ 12 વાગે ઉઠે ને બધું શેડ્યુલ વિખાઈ જાય. અને ક્યાં મારો જીવ એટકો એ તમને કહી દઉં. કાલે 4 સાડા 4 વાગે બપોરે માનવનું એક્સિડન્ટ થયું હતું. અમને રાતના 11 વાગે ખબર પડી. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો ને આજ વિડીયો ચાલુ કર્યો છે મોરો. મારે દુકાને આવી ગયા હતા ઘરાક ને હું સ્પેશિયલ પાછો વિડીયો ચાલુ કરવા આવ્યો. અંજુને યાદ ન રહી. વારે વાહ વાહ ચવલિયા કેવું માખણ મારે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધરા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. એમાં સાહેબે કીધું કે મારે દુકાને ઘરાક આવી ગયા હતા, બોયો ગયો તો એમાં 100% સાચા. 8 સવા 8 થયા ને ફોન ચાલુ થઈ ગયો. આ સાચું કે અંજુ ભૂલી જાય વિડીયો ચાલુ કરતા. નહીં, આજે ભૂલી ગઈ હતી એ તો વાત હતી. હું મારા કામમાં વ્યસ્ત થઈ ગઈ હતી ને પછી છે ને હું વિચાર કરતી હતી કે શું કામ કરું કેમ કે આજ વાતાવરણ જોતી હતી. તડકો તો છે પણ કયા પાછું વાદળછાયું વાતાવરણ થઈ જાય ને એ નક્કી ન રહે. એટલે પાપડનું તો હમણાં 2-4 દી વિચારવું જ નથી. એ તો પાકી વાત છે. મારી વાહે છે ને એક બેને પાપડ બનાવ્યા હતા. મારા પાપડ જોઈને કે બેન વરસાદ આવી ગયો. મેં કીધું પાપડ હુકાઈ તો ગયા ને. મારે તો 2 દી વાતીવા મીંડળીને બટન જેમ પહેરવા તો હુકાઈ ગયા. પણ હવે જે ઓલા પાટલી પાપડ કરવા ને એની હિંમત નથી થતી. એટલે મેં કીધું વિચારું જો 2 દી આમ મસ્ત વાતાવરણ રહી ને તો બનાવશું. પછી ક્યાં દીના દુકાળ છે કા શિયાળો આખો બાકી જ છે. કઈ નહીં હાલો તો સાહેબને હવે પાછા દુકાને જવા દે. બપોરના ને હવારના વાસી કામ કરીને ફ્રી થાય ને તો બપોર કઈ થઈ જાય ખબર ન પડે ને તારા તો હજી બુદ્ધિ જો મને પવનની લેટી આવે ને મરચાની ભૂકી એવી ઉડે ને અને અમે ઘરમાં જ્યારે પણ વારીએ ને અમારા ઘરમાંથી મરચું હળદર જ નીકળે સિઝનમાં એટલું ઉડીને આવે કા. હા અહીંયા મરચાની મસાલાની ચક્કી છે 2-3 છે. ધાણા જીરું હળદર મસાલા એનો અવાજ એવો આવતો હોય. અત્યારે તો હજી નથી ને 8 વાગ્યામાં ચાલુ થઈ જાય ને સાંજે 8 વાગ્યા લગી તો કઈ નહીં હાલો કામ બંધ. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે ને અમારી છે ને આ મની વેલ જો અહીંથી હુકાઈ ગઈ સાહેબ જો તમને એ કહેતી ટાઈમ તો થાય જ નહીં, હુકાય તો ખરી ને. પણ આમ જો આ કાઢવી જો ગમે ત્યાંથી છે ને એક ડાળખી ભૂલથી ખેંચાઈ ગઈ દેખાય છેટ અહીંથી હળોહળ જો આઈ લગી છે. અને આને છે ને આ જો અહીંયાથી થોડીક ઉપર બાંધવાની છે. આ બાજુ નમી ગઈ. કાલ તો જો કપડાય નહોતા હુકાણા જો આમને પડ્યા કાલના. એવું ભેજવાળું વાતાવરણ હતું કા. કઈ નહીં હાલો સાહેબને જવા દે દુકાને. હું મુહૂર્ત આવ્યું છે તો વાળમાં ઘૂંચ કાઢ લઉં. કઈનું દાંતિયો લઈને ફરવું ઘૂંચ નથી કાઢી. મને તેમ થાય કે વાળ કપી નાખવું પણ કોઈ કપાવા નથી દેતા. આના મોઢેરે જો સપનામાં હું કેમ સપનામાં સામ ઉઠું એમ ઈ સપનામાં તમે ઠામ ઉઠું હું ન ઉઠું હો. મેં તો ચૂલ્લાએ રસોઈ બનાવવાની ન કે શિયાળાનું મેળ આવે તો મારા છાણા થોડા કરતા ઈ પલરી ગયા. કઈ નહીં સાણા તો હુકાઈ જાય. મારા ખેડૂતનું મોલ બગડી ગયો એ કરશે બિચારા કા. કઈ નહીં હાલ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરજો. તે લગી હું વિચારું કે ઘરમાં હું નવું કામ કરું. જો જો હાલ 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 તડકે હાલ ગોલુ હાલે એ હા હે કેવડું નાનું છે. ઘૂઘુનું જ પહેરાવું હતું. એ ગોલુ હાલો ફ્રેન્ડ જો ગોલુને છે ને મેં ટી શર્ટ પહેરાવ્યું બટન વાળું. કેવું લાગે ગોલુ? ઠંડી નું લાગે હો. હા જાઓ ઘૂઘીને ટી શર્ટ પહેરાવ્યું. ઘૂઘી જાય ને મમ્મીને ખોરામ હતી એનું નાનકડું ટી શર્ટ હતું. એ ત્યાં જાઉં ગોલો ગોલુ. હા નૈનાબેન ખીચા હે હવે. હા ટોપી નો થાય જો નહીં ઓલો એક બટન ખુલી ગયું. તો તમે હું કામ કીધું કે ટી શર્ટ પહેરાવો એમ અંદર વહી ગયું. આય આવતું રે ગોલો આય આવતું રે. નૈનાબેન વાયડા છે આય આવતું રે. આ આવી તાર મમ્મી આવી જો આવી જો જો હા
કહી દે નૈના બેન ખીજાતા હતા તાર મમ્મીને કહી દે કેવું લાગે એક બટન ખુલી જાય છે બોલો આમ જો શિવો તે હાલ ગોગીન ટી-શર્ટ પહેરાયું આ માપનું થઈ છે કેવું લાગે એક બટન ખુલી જાય છે જો ખુલી ગયું ટાકો મારીએ ને તો થાય એ કપડાં શું કપડાં ધોયા હતી ગીતાબેન જય શ્રી કૃષ્ણ જય માતાજી શાકભાજી લેવા લાડવા ખાવાનું જ જવું લાડવા ફેરી કરવાનું ખાવાય જાવ કા મહેમાન તમારે તો હોય જ કંઈક ને કંઈક લગ્નમાં જવું મહેમાનને કહેવાય ને હાલો અમારે ભેગા લગ્ન અરે ના અહીંયા જોજી બોલો કેવો લખાય પવન તો જો મારાજી હુતી તારા નહીં આગળ એને વાહ હાલો હાલો ગીતાબેન બોલાવે હાલો હાલો માન્ય નો આવતું માન્ય મહેમાન છે હા. ના જાવ ગીતાબેન ની ઘેર મહેમાન છે હો એટલે અહીં ન આવતું નૈનાબેન ની ઘેર રહેવાનું છે હા રાખશે નહીં તો કઈ નહીં પણ રાયડું તો નાખશે જ, ખોટે ખોટી આ ઓલું રાયડું નાખે ને એમ કરતા તો વધારે નૈનાબેન રાયડું નાખે કાલ રાયડું 6 વાગે તે મેં કીધું મને બોલાવ્યું હતી ટાંકીમાં કાઢી નથી લેતા કેવા લે બોલો આ હવામણની કાયામાં અને આ એક એવડા ગલુડિયાને બીક લાગી શું કેવું આને કેવા એલી વાર ઓટેથી હો રાયડું નાખે એ અંજુબેન આને તો મારું માથું પકવી દીધું કે તમે આને અહીંથી કાઢો આ રી કે રે તો મેં ભૂલા એને એમાં પ્રસંગમાં જાય તો માથું નથી દુખતું ત્યાં તો આના કરતા વધારે બેકાર હોય ત્યાં તો આવે ને અહીં તો આવે તો નહીં એટલે તો ત્યાં તો મન ન થાય ઠાકા હોય તો ભાઈ ઈ તો જઈ લે ટાઈમ થયો છે 12 વાગ્યાનો ને અમારે ધારાને હવાર થઈ ગયું છે ને મારે અડધી રસોઈ બની ગઈ ને ત્યાં ધારા ઉઠી તું પી લે જય શ્રી કૃષ્ણ જય માતાજી બ્રશ કર્યું અને સીધી જો આ ખુરચી લઈને બેસી ગઈ પ્લેટફોર્મ ઉપર બસ અત્યારે પાણી પીધું ચા નાસ્તો કઈ નહીં હવે સીધા બપોરા જ કરવાનું છે ધારાને કેમ કે જો આમાં ભાત બનીને તૈયાર થઈ ગયા છે અહીંયા ભીંડા બટેટાનો મસ્ત શાકનો વઘાર કર્યો છે અહીંયા દાળ ઉકરે છે અને ગાજર મરચાંનો સંભારો છે બસ હવે રોટલી કરવાની બાકી છે તો હવે ધારાબેનને સીધું જમવાનું જ છે ને બપોરનું હવે નાસ્તો નથી કરવો ને હવે 12 વાગે કોણ નાસ્તો કરે કા હવે તો બસ છે ને તમારી સ્કૂલ ખુલી જાય ને તો ન્યલ થઈ 12 વાગે ઉઠે ને બધું શેડ્યુલ વિખાઈ જાય હજી નાવાનું બાકી છે હવે હમણાં પેલા જમશે જમીન પછી નવડાવીને માથું મોટું કરીને તૈયાર કરી તો પાછી બપોર હોઈ જાય એટલે હવે હમણાં તો 2 વખત માથું ઓળાવવું પડે ઓલું એક જ વાર ઓળાવવું પડે ક્યાં છે તો અહીંયા બેસવાનું છે પ્લેટફોર્મ ઉપર હે અને ખુરચી રાખીને ધારા બે હો જાય ખુરચી રાખીને ઉપર ચડી જાય તારા જેથી ખુરચી લહરી ગઈ ને તેથી તને પાઇપ મોઢામાં લાગશે હો હા કરતી હાલ નીચે ઉતાર હાલમાં દીકરો નીચે ઉતાર જમવાનું દઈ દો હાલો બસ હવે રોટલી માંડું તને રોટલી આપી દઉં ને ગરમ ગરમ એટલે તું જમી લે અહીંયા કોણ બેહતું હોય છે ખુરચીમાં બેને પણ ખુરચી છે તો જો લેલાઈ આવ્યા જો ક્યાં ગયું ઉપર વચારે જ દેખાડો હાલો બધાય જમવા હાલો આજ વેલા બપોરા કરવા કા હા થાળી તૈયાર થઈ ગઈ છે એમાં ભીંડાનું શાક પછી ગાજરનું સંભારો પછી દાળ પછી રોટલી પછી ભાત છાશ તો તારાને ખાવી ન હોય કે હું ના ખાઉં તો હાલો જમવા બેસી જાઉં અને જો અહીં રોટલી ગરમ ગરમ ઉતારતી જાઉં ને તારા બેસી જાય જમવા ગાયનું ગૌગરાઈ કાઢી લીધું છે અને ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો એટલે આજ વહેલી થાળી તૈયાર થઈ ગઈ તો આવી જાવ બધાય બપોરા કરવા તો જા તારા જમી લે પછી મળીએ કા તારા ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે ધારાને તૈયાર કરી દીધી હું તૈયાર થઈ ગઈ છું તો અત્યારે હું ને ધારા બે જાય છે દુકાને ને જો સીરીઝ છે ને યાર રિપેર એમ કરવાની હા રિપેરિંગ કરવાની છે જે ફરિયામાં લાઈટ ગોઠવી હતી ને સિરીઝ એમાં એક લાઈન બંધ છે તો મનુભાઈને આપીએ ને તો એ રિપેર કરી દે મનુભાઈ ઇલેક્ટ્રિકનું કામ કરે એટલે સાહેબ સવારે ભૂલી ગયા હતા તો અત્યારે મને યાદ આવ્યું અને ક્યારનું છે ને ગમતુંય નથી એમ તો સવારનું એક જરૂરી વાત તમારી એરે શેર કરવી છે પણ સાહેબ આવી જાય ને પછી તમારે એરે શેર કરશું
એટલે દુકાને આટો મારી આવીએ અને થોડુંક મન હળવું થઈ જાય. પછી આવીને તમારી હારે જરૂરથી વાત કરીશ, કેમ કે તમે અમારી ફેમિલી છો. અમે કહીએ કે તમે અમારી આખી પૂરી ફેમિલી છો, તમારી હારે વાત શેર કરવી બને જ, તો થોડીક તમારે રાહ જોવી પડશે. સાહેબ દુકાનેથી આવી જાય ને પછી નિરાતે હું સાહેબ બે તમારી હારે શેર કરશું. અને માનવને લગતી વાત છે એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો કે શું જરૂરી વાત છે, તો ચોક્કસથી હું તમને શેર કરીશ. તો હાલો પહેલાં દુકાને જઈ આવીએ, પછી આવીને મળીએ. તો ટાઈમ થયો છે 8 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા, હજી રસોઈ બનાવવાની બાકી છે, પણ મેં તમને 6 વાગે કીધું હતું તમારી હારે એક જરૂરી વાત શેર કરવી છે, તો મેં કીધું પહેલાં વાત કરી લઈએ પછી જ રસોઈ બનાવીએ. આજ તો સવારનો દી કેવો હોય કોઈ નથી ખબર. સવારે 11 વાગે બ્લોગ ચાલુ કર્યો. આમ તો કાલ રાતના 12 વાગ્યાથી જ 11 વાગ્યાથી આવું મૂડ જ નથી, ગમતું જ નથી. જીવ હાવ એક જગ્યાએ જ અટકેલો પડ્યો છે. અને ક્યાં મારો જીવ અટકો એ તમને કહી દઉં. કાલે 4 સાડા 4 વાગે બપોરે માનવનું એક્સિડન્ટ થયું હતું ને અમને રાતના 11 વાગે ખબર પડી. અમને જાણ જ ન કરી. પહેલાં સિવિલ હોસ્પિટલે વયો ગયો, સારવાર લઈ લીધી, રિપોર્ટ કરાવી લીધા અને પછી મને ફોન કર્યો. પહેલાં તમે છે ને કાલનો માનવનો વિડીયો કોલ વાળો એક નાનકડો વિડીયો સાહેબે બનાવ્યો છે, એ જોઈ લો. પછી તમારે આગળ હું વાત શેર કરું. છે હા તે અરવીજી ગાડી પાર્કિંગ માંથી લેવા ગયો. આડો હા આડો તમે પાણી બોટલ ને લીધી. હા ઊભી રહે બેહીને બતાવો. આ તાર કરી ગયું છોલાનું નહીં. આ ઠંડીની હિસાબે તાળ કરી ગયું જો. હા તે ઈ જ છે. તો હું કરું ગરમ શેક કરીને મીઠાનો શેક, મીઠાનો જ શેક કર. આ છોલાનું ને એટલે ખાલી શેક કરજે સાઈડમાં. પેલા ગરમ પાણીથી પગ ધોઈ નાખી. અત્યારે તો મીઠું હવે તો ગોપાલ કાકાને વઈ ગયા છે. કાલ સવાર ઉઠીને કરી હવે બધું. હા એ નેપકિનમાં મીઠું નાખીને લોટીમાં ગરમ કરીને પછી લગાડવાનું. પછી શેકવાનું આપણે આમ દબાવી એમ કેમ શેક કરતા હોય. હા તો ઈ તો કરી. હા ઈ તો કરી લે. હા એટલે એમાં મુઠ્ઠી એક જેટલું મીઠું નાખીને પછી આમ લોઢીમાં તપાવી ને પછી ત્યાં જ્યાં દુખતું હોય ત્યાં ઓલું કરવાનું એટલે થઈ જાય. પેન્ટ ફાટી ગયું કે હું? હા ના પેન્ટમાં કાઈ નથી હો. એમ તો યુનિફોર્મ ઈ ડાબુ હે ખાલી. હા જેકેટનું ચેન બંધ નથી કર્યું, ખુલ્લું રાખવાનું. ઠંડી તો જો કેવી છે અત્યારે. અરે અત્યારે કરું ઠંડી તો છે પણ હજી બેઠો તો આમાં બધી દવાઈઓ મૂકી ને એટલે હજી બંધ નથી કર્યું. તો દવાઈઓ કેટલી છે? દવા ટાઈમ ટુ ટાઈમ ખાજે. આટલી છે. અત્યારે દવા ખાઈને જ અહીંથી નીકળી. પાણીની બોટલ એટલે જ લીધી છે. સિવિલમાંથી જ લીધી ને બધી? બધી ત્યાંથી લગાડવાની એક બહારથી લેવાની છે. ત્યાં નહોતી? હું હોય છે ટ્યુબ કે કઈ છે? બાર મેડિકલ ખુલ્લું હોય છે. હા બાર મેડિકલ ખુલ્લું છે. ઈ એમ કેમ ભટકાઈ ગઈ ખબર ન પડે. ઓલી હતી ઇલેક્ટ્રિક ગાડી કે બાઇક? ના ઇલેક્ટ્રિક નહીં, ઓલી જ હતી બાઇક. સંજીભાઈ ગાડી. આ સર્વિસ માંગે છે, એની બ્રેક નથી લાગતી, પાછલી માઇલી ચીરી ગઈ. આ શોરૂમમાં મૂકવા જવાની હતી. તો ખબર ન પડે ભાઈ એવી ગાડી લઈને. આ તો ઠીક કે રહી ગઈ વાત, ને તારામાં વધારે થાય તો કાઈ ન થાય. હવે નસીબ બીજું શું હોય. આ બહુ મોટું હોય નાના પતી ગયું. શું મોટું હોય નાના પતી ગયું. એમાં પીવાનું ન હોય. તો હવે આવી રીતના હાઈ જાઓ 9 વાગ્યા પછી કે ગાડી લઈને આવી રીતના નહીં જવાનું. ઓલે કરી લેવાની ગમે કરે. બપોરે 4 વાગે. બપોરે 4 વાગે. 4 વાગે થયું ને તું મને અત્યારે રાતના 11 વાગે ફોન કરીને કે પણ તમને ભાઈ ખોટા હેરાન કરવાનું. તમે ભાઈ ટેન્શન લીધે રાખો ખોટા. હું બધું નોર્મલ આવી જાય રિપોર્ટ એટલે કહી દઉં. મને ખબર જ હતી ફ્રેક્ચર તો હે જ નહીં. વાહ 4 વાગ્યાની વાત ને કેવો તોય અત્યારે 11 વાગે ફોન કરીને કે અત્યારે 12 વાગે ટેન્શન નથી. હવે તો ભાઈ બીજું તો શું થાય. હું ખુદ એને 8 વાગે તો બતાવવા આવ્યો. એટલે 4:30 5 થયું આવું બધું. અને ભાઈ આવીને ઉઈ ગયો તો. ભાઈ ઉઈઠો ને ભાઈ પગ બેવડો નતો પડતો. હવે અત્યારે નિરાયતે જાજો, ઉતાવળ ન કરતા. ગાડી ન હોય તો ઓલે કરી લેજે. નહીં ઈ તો અરવી જે એવી ડ્રાઈવર એમાં કઈ વાંધો નથી. ઈ તો ઓલાનો વાક હતો, બાકી મારો વાક નથી. એટલે ગાડીમાં એવું જરૂરી ન હોય કે આપણો વાક હોય, સામાવાળાનો વાક હોય. પણ હવે આપણે તો અહીં વાટ જોયા રાખીએ ને. તો જોયું ને તમે કેવો માનવ કે મોટો અકસ્માત થવાનો હતો ને નાનામાં પતી ગયું. એને તો હજી થોડીક રમત લાગે, પણ આપણે મા બાપનો જીવ છે ને કે મન માને નહીં. એટલે મને તો કાલ રાતના નીંદરે નથી આવી. સાહેબે ઘણું કીધું કે વાંધો નથી, નોર્મલ છે. અને આજે નહીં તો મેં 4-5 વખત ફોન કર્યો છે. મારા કપિલનો 2-3 વાર ફોન આવી ગયો. વિડીયો 11 વાગે હુકામ ચાલુ કર્યો એ કહી દો કે હું 3 થી 4 પેલે એટલે આવી ગયો તો. ફોન કર્યો 8 વાગે ફોન કર્યો, 10 વાગે ફોન કર્યો. 10 વાગે હું થોડી ખીજાણી હતી. એ વિડીયો થોડોક જોઈ લો તમે. એ સાહેબે વિડીયો બનાવ્યો. કેમ કે આમ તો મોકો ન મળે, પણ ખીજાવવું જરૂરી છે. આપણાથી અલગ આટલી દૂર 500 કિલોમીટર છેટો સિટીમાં રહે અને થોડુંક કહેવું જરૂરી છે. ભલે વાક ગમે એનો હોય, જેમ
કઈ આપણે એમ કે એક બાજુથી વાત ન હોય, આપણે ગમે એટલું ધ્યાન રાખીએ. હવે સામે મારું ધ્યાન ન રાખે તો શું કરવાનું? પેલા જોઈ લ્યો તો માનવને થોડી ખીજાણી હવારે, પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. નાનું મોટું કોઈ ન કહેવાય. માનો તમને છોકરાઓને એમ જ લાગે કે આ નાનું મોટું કહેવાય. મોટું સાધન પાછળ કઈ કોઈ તો એ તો એને બ્રેક મારી ની પાછો રિવર્સ માં આવ્યો તો શું હાલત થાત? એને તો લાગ્યું નહીં. તારે તને કેવું થયું એનો વિચાર જ રીકે. અથવા હું હાંજામાં કઈ નથી કેવું ભોયરું. તું ઓલે કર લેજે, ટેક્સી કર લેજે, પૈસા તને ઘટે તો મને કહેજે, હું મોકલી. પણ હવે કોઈની ગાડી લઈને ગમે હાજુ માંડું હોય ને રિક્ષા કરીને તારે ખર્ચે તું તાર દવાખાને લઈ જાય. હું ના નહીં પાડું. ગાડી લઈને જવાનું નહીં. સમજાઈ ગયું ને? અને કંઈક જ થાય, કાંઈ ન થાય. હું આખી રાત સૂતી નથી. 1:30 વાગે તારો મેસેજ આવ્યો ને ફોન કરો તો મેં કીધું ભોયરું હવે હુઈ ગયો છે ને હોવા દઉં. સવારનો કપિલ મામાનો ફોન આવી ગયો. એ મને ફોન કર્યા કરશે. હું છે હું નહીં. કાલ તારો ફોન આવ્યો તો હું ત્યાં જ બેઠી હતી. નહીં એ કઈ ખબર નથી મને. એટલે હવે આ છેલ્લી પેલી ભૂલ, હવે આવી ભૂલ ન થવી જોઈએ. પછી સાંજે હું આવું એને કે કઈ ને દવા ખાઈ લે. તો માનવને થોડું ખીજાણી સમજાવ્યો. અને હવે ખાસ એ વાત કે તમારા બધાને આશીર્વાદ ને દુઆ ને અમારા કંઈક આગળના અમારા કરમ હારા છે કે અમારા ગઈઠિયાના પૂર્ણ છે ને કે માનવને જાજુ લાગ્યું નથી, ફ્રેક્ચર નથી થયું. અને જે મૂંઢઘા લાગ્યો ને 4:30 વાગે આ બન્યું હતું. આગળ નાની જે મિની મદ્દા આવે ને કહેવાય એ જાતું હતું. અને એ એના પીજીનો જે ગ્રુપના ભાઈ હતા એને એની તબિયત ખરાબ હતી ને તો એને દવાખાને લઈને જતો હતો. એ 4:30 વાગે અને અચાનક જ આગળના ટેમ્પા વાળાએ બ્રેક મારી ને એટલે આને મારવી જ પડે. એટલે આને બ્રેક મારી ને એમાં અચાનક જ ગાડી સ્લીપ થઈ ગઈ. એમાં એ ભાઈને કઈ ન લાગ્યું, માનવને ગોઠણમાં છોલાઈ ગયું અને હાથની હથેળીમાં ને એમાં બધે છોલાઈ ગયું. પછી પીજી આવીને હોઈ ગયો અને પછી પગ હાલતો નતો. હા એટલે એકદમ છે ને ઠંડી લાગી ગઈ, મૂંઢ માર લાગ્યો હતો ને ત્યાં ગોઠણમાં છે ને લોહી જામ થઈ ગયું, એટલે જામી ગયું. એટલે પગ હલે નહીં તાર ચોલે એટલે એને બીક લાગી ગઈ કે આ શું થઈ ગયું. પછી રાતે 8:30 વાગે સિવિલમાં ગયો ને એક્સરે કઢાવ્યો, રિપોર્ટ કરાવ્યા અને કાલે 1:30 વાગે પીજી આવ્યું. ત્યાં લગી હું જાગતી હતી, જીવ ન્યા જતો ને. એક્સિડન્ટ શબ્દ સાંભળો ને એટલે કોઈ પણનો જીવ થોડો પદ્ધર ચડી જાય. એટલે આ પોઝિશન હતી. એટલે કાલનું તો મને ક્યાંય ફક જ નહોતું થતું. પછી આજે પાછો 3 વાગે એનો ફોન આવ્યો અને એનો અવાજ સાંભળીને એની વાત સાંભળીને પછી મને થોડીક શાંતિ થઈ કે નહીં માનવને છે ને વાંધો નથી અને નોર્મલ છે ને રાહત થઈ ગઈ. અત્યારે ગયો તો હાર્ડવેર પાસે અમદાવાદમાં ક્યાંક હશે નજીકમાં 5-6 કિલોમીટર. ત્યાં ગયો તો ત્યાં બતાવ્યું, એ ચેક કર્યો, માલિશ કરી, પછી દવા આપી ને એને કીધું કે કંઈ દીવા જેવું નથી અને 5 દિવસનો પાટો વાર દીધો ને દેશી લેપ કરી દીધો. પણ આજે સવાર 10 વાગ્યા લગી તો પગ હલતો નતો. લેપ કર્યા પછી હાલી ચાલી શકે. હા હાલીને બસમાં ચડ્યો. એટલે આ વાત હતી. એટલે આજ સવારનું મન નહોતું એટલે જ મેં બપોરે વિડીયો કર્યો હતો તારા ઉઠી ત્યારે. એ પછી 6 વાગે કર્યો. ફોન ઉપાડવાનું જ મન ન થતું. ઘડીક થાય ને તેમ થાય માનવને ફોન કરીને વાત કરું. કેમ કે એક્સિડન્ટ શબ્દ સાંભળીએ એટલે કોઈ પણ, હું કે તમે પણ આ તમારા બધાની દુઆના આશીર્વાદ આડા આવી ગયા કે માનવને કંઈ ન થયું. બસ ભગવાન ને મા તુલજા ભવાની માલ બાપા રક્ષા કરે, બસ એટલી જ પ્રાર્થના કરું. તમે બધા પ્રાર્થના કરજો કે કંઈ થાય નહીં, કે માતાજીનું ધ્યાન રાખે કોઈના પણ છોકરાને. એમ અત્યારે આપણે ધ્યાન રાખીએ, હામુમાના ધ્યાન રાખે એની જવાબદારી હોય નહીં, બરાબર ને? હવે કેનો વાકાડ હોય? ટેમ્પાવાળો હોય તરત ત્યાંથી નીકળી જ ગયો. મેં માનવને કીધું તારે એને કહેવાય તો કરીને, પણ કે મમ્મીને ઊભે તો કહું નહીં કે અમે ઊભા થઈને હમાનમાં થયા હતા તો ક્યાંય નીકળી ગયો. વાક હોય નીકળી જાય ને, મોટી સિટીમાં તકલીફ તો થવાની જ છે. તો કંઈ નહીં, હાલો આ વાત શેર કરવી હતી. તો અત્યારે તો વાંધો નથી, માનવને એકદમ સારું છે. 2-3 દિવસનો પાટો છે નોર્મલી. એટલે દવા ખાય અને આરામ કરશે ને એટલે રેડી થઈ જાય. પાછું 3 દિવસ પછી એને કેમ્પમાં જવાનું છે, બધું ભેગું છે. એટલે ફ્રેક્ચર નથી થયું ને એ માતાજીની બહુ મોટી કૃપા. નહીતર એને જ્યાં છેલ્લો નેશનલ કેમ્પ હતો ને રહી જાય. કેટલી મહેનત કરી હતી એના હાટું થઈને. દિવાળીમાં તાત્કાલિક વયો ગયો તો કેમ્પ હાટું થઈને. તો કંઈ નહીં, આપણે કોઈનું ખરાબ નથી કર્યું તો ભગવાન આપણું ખરાબ ન કરે. તો કંઈ નહીં, તમારે શું કહેવાનું છે મને જરૂરથી કહેજો કમેન્ટમાં. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ મને કહેજો. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ. આવજો. જય ભોલેનાથ.